ઉદાહરણ 3. પાણીનું વહન કરતી નળીના એક છેડાનો વ્યાસ 2 સેન્ટીમીટર અને બીજા છેડાનો વ્યાસ 3 સેન્ટીમીટર છે. સાંકડા છેડા પાસે પાણીનો વેગ 2 મીટર સેકન્ડ ઇન્વર્સ અને દબાણ 1.5 into 10⁵ ન્યૂટન મીટર (−2) છે. જો નળીના પહોળા અને સાંકડા છેડા વચ્ચેનો ઊંચાઈનો તફાવત 2.5 મીટર હોય તો નળીના પહોળા છેડા પાસે પાણીનો વેગ અને દબાણ શોધો. જ્યાં પાણીના ઘનતા 1 into 10³ કિલોગ્રામ મીટર (3) લો. નળીનો સાંકડો છેડો વધુ ઊંચાઈએ લો. ઉકેલ. વહન નળીનો સાંકડો છેડો D1 = 2 સેન્ટીમીટર માટે R1 = 1 સેન્ટીમીટર = 1 into 10⁻² મીટર. V1 = 2 મીટર સેકન્ડ ઇન્વર્સ. P1 = 1.5 into 10⁵ ન્યૂટન મીટર (−2). વહન નળીનો પહોળો છેડો D2 = 3 સેન્ટીમીટર માટે R2 = 1.5 સેન્ટીમીટર = 1.5 into 10⁻² મીટર. V2 = શું આવે? P2 = પણ શોધવાનું છે. A1 V1 = A2 V2 માટે V2 = A1/A2 dot V1 = pi r²1 upon pi r²2 dot V1 = r1² upon r2² dot V1 1 into 10⁻² whole square upon 1.5 into 10⁻² whole square into 2 0.89 મીટર સેકન્ડ ઇન્વર્સ. બર્નોલીના સમીકરણ મુજબ P1 plus half rho V1² plus rho GV1 = P2 plus half rho V1² plus rho GV2 માટે P2 = P1 plus half rho into bracket V1² minus V2² plus rho G into bracket Y1 minus Y2 1.5 into 10⁵ plus half into 1 into 10³ into bracket 2² minus 0.89² plus 1 into 10³ into 9.8 into 2.5. P2 = 1.76 into 10⁵ Newton meter (−2).